અમારા નાના મહારાજે દીક્ષા લીધી 6 મહિના પહેલા, હમણાં ભણ્યા છો ઉપર. આ નાના મહારાજ જૈનનગરમાં અમારી સાથે ચોમાસું હતા અને એમને ફૂલ પૂજા અંગી કરવાનો બહુ શોખ, બહુ શોખ. રોજ મને કહે કે હું 10 રૂપિયાના લઈશ, 20 રૂપિયાના લઈશ. એટલે મેં કીધું કે આમ તમે રૂપિયા કંઈક પાડી નાખશો એના કરતા એક કામ કરો, માળીને બોલાવી લો, એને હું સમજાવી દઉં. મહિને મહિને આપણે હિસાબ કરી નાખશું, એક મહિનામાં જેટલા થયા હોય એટલા રૂપિયા એના પપ્પા આવીને તમને આપી જશે. અને મેં બોલાવીને જ્યાં વાત કરી, ઊભો થઈ ગયો, મારા સાહેબ મુમુક્ષુના ક્યારે રૂપિયા લેવાના હોય નહીં. એનો બાપ એનું પોતાનું પુષ્પ ભગવાનના શાસનને જ્યારે ચડાવી રહ્યો હોય ત્યારે પુષ્પના હાથે મારા ગુલાબ, મારા મારા જાઈ જોઈને મોગરો ને ચમેલી ભગવાનના હાથ પર ચડે, એનાથી મારી વધારે પુણ્યની નિશાની થઈ ગઈ છે. અને એક બીજો માળી છે શાંતિનગરમાં, ઉસ્માનપુરા છે ને આશ્રમ રોડ શાંતિનગર. ગયા વર્ષે આ શાંતિનગરના માળી એને ભાવ થઈ ગયા, એવા ભાવ થયા, એવા ભાવ થયા કે અમારા આચાર્ય દર્શન વલ્લભ સુની નિશ્રામાં છરી પાડતો સંખેશ્વરનો સંઘ નીકળ્યો. 2,51,000માં સંઘપતિ બનવાનું એ લોકોએ આયોજન વિચાર્યું અને જ્યાં વાત મૂકી અને માળી પોતે બહાર બેઠો હતો એને ત્યાં કાનમાં પહોંચ્યું અને એને થયું જે ભગવાનની કૃપાથી હું રૂપિયા કમાયો છું એ રૂપિયા ભગવાનના ચરણોમાં જો સમર્પિત થતા હોય એનાથી બધાને રૂડું શું. અને ભગવાનના ફૂલ વેચનારા માળીએ 2,51,000માં ભગવાનના છરી પાડતા સંઘનો સંઘપતિ બની અને સંઘની માળ પીરી. રૂપિયાથી ફૂલોની માળ ચડાવવી સહેલી છે, પોતાના રૂપિયાથી સંઘની માળ પહેરવી અઘરી છે. એક અજૈન માળી 2,50,000ની અંદર સંખેશ્વરના સંઘનો છરી પાડતા સંઘમાં સંઘપતિ બની અને માળ પહેરે. મારે તમને પૂછું ને, એવા માળીઓ પાસે તમે બે બે ફૂલ, પાંચ પાંચ ફૂલ એક્સ્ટ્રા માંગો, શરમ ના આવે? પાલીતાણાને સંખેશ્વર જાઓ ને ત્યારે રૂપિયા એક્સ્ટ્રા આપીને પણ એને ધન્યવાદ આપો કે તમે છો તો અમે ભગવાનની પુષ્પ પૂજા કરી શકીએ છીએ. બાકી અમદાવાદથી ફૂલ લઈને તમે પાલીતાણા કે સંખેશ્વર જવાના હતા ખરા? કિશોરભાઈ પિંડવાડાના દેરાસરમાંથી 12 માલણ કે છે ફૂલ બચ્યા છે. તમે છેલ્લા છો, તમે ઉતરી ગયા પછી મારા ફૂલ કોણ ચડાવશે? કા છોડી દેવા પડશે, કા ફેંકી દેવા પડશે? કિશોરભાઈ કીધું, ચિંતા નહીં કર. સાથે રહેલા માણસને કીધું કે મારું વોલેટ આપ. પાકીટ હાથમાં લીધું, ખોલ્યું, જેટલા હતા એ થોકડી લીધી, માળના ગલ્લામાં નાખી, ગણ્યા વગર. સાંભળજો, ગણ્યા વગર બધા જ રૂપિયા એના ગલ્લામાં નાખી અને ઓલી બાઈએ પણ બધા જ ફૂલ એમને આપી દીધા, ટોપલી ભરીને, વિશાળ ટોપલી ભરી. અને ફૂલ લઈને જેવા ચાલવાનું શરૂ કર્યું ત્યાં માળણે ગણવાનું શરૂ કર્યું. 5 જ મિનિટમાં રૂપિયા ગણાઈ ગયા. માળણ દોડતી આવી, ભાઈ ધાર્યા કરતા તમે વધારે રૂપિયા આપ્યા છે, આટલા ના થાય. કેટલા? 5,000 રૂપિયા. બચેલા ફૂલના 5,000 રૂપિયા 500 પણ આપત ને તો એ મારણ ખુશ ખુશાલ થઈ જવાની હતી. એની જગ્યાએ 5,000 રૂપિયા, ભાઈ આ બહુ વધારે પડતા રૂપિયા છે. અમે પણ છીએ ને, ભલે ગરીબ છીએ પણ અમે હરામનું ખાનારા નથી, અમે લૂંટારું નથી, અમે વેપારી છીએ. ગણીને આપો આ 5,000 વધારે કહેવાય. ત્યારે આ કિશોરભાઈ નો જવાબ હવે સાંભળજો. છૂટતા ન હોય એ ભાઈ અને બહેનોને કહું છું કે આ જવાબ સાંભળજો. કિશોરભાઈએ માલણને એક જ જવાબ આપ્યો, બેન તે જ્યારે ફૂલ મને ગણીને નથી આપ્યા તો મારે તને રૂપિયા ગણીને કઈ રીતે અપાય? તને જો ફૂલ ગણવાની જરૂરિયાત નથી તો મારે પણ રૂપિયા ગણવાની જરૂરિયાત નથી. મેં જેટલા આપ્યા છે એટલા તારે રાખી દેવાના છે. એક પણ રૂપિયો હું પાછો લેવાનો નથી, એક પણ ફૂલ જો હું તને પાછો દેવાલ નથી, એક પણ રૂપિયો હું પાછો લેવાલ નથી. આ રૂપિયા ભગવાને તારા માટે જ આપ્યા છે, તારે જ રાખવાના. 5,000 રૂપિયામાં 500 રૂપિયાના ફૂલ લઈ કિશોરભાઈએ જયારે ચડાવ્યા, મને જયારે સમાચાર મળ્યા, મેં ભાઈને પૂછ્યું, ભાઈ એ દિવસના ભાવ કેવા? મને જે સોનાની ચેન ચડાવી અને 5 લાખની અને જે ભાવ નતા આવ્યા એવા ભાવ એ દિવસે 5,000 રૂપિયામાં દાદાને ફૂલ ચડાવતી વખતે આવ્યા હતા. કારણ કે પૂજા પૂરી થઈ ગઈ હતી, નીચે ઉતરવાનો સમય થઈ ગયો હતો, હવે કોઈ વિચાર પણ નહોતો કે હું ફૂલ ચડાવીશ. પણ એ દિવસે ભાવ આવી ગયા કે આ માલણને જ્યારે ફૂલ વધે છે ત્યારે આપણે રૂપિયા નહીં ગણવાના, એને ફૂલ નથી ગણ્યા, આપણે રૂપિયા કેમ ગણાય? 5,000 રૂપિયાથી આખા દાદાને મેં વધાવ્યા, નવડાવી દીધા. જે આનંદ કે આજે પણ આનંદ ભૂલા.
ત્યાં એકલી સંગ્રહ વૃત્તિ જ કામ કરતી હશે, ત્યાં ક્યારેય વિચાર નહીં.